ટકો ના કરું તો પણ મારી હોળંદની વિહેતની એરેવી છે કે મારા માટે તાર આખું પાર પાડવું પડશે મારા માટે તાર મજૂરી કરવી પડશે અને મારા વિહેતના મારી હોળંદની વિહેતના તારે લાવોય એને કોઈ મારવાનું ગજુ ના કરે અને મારી વિહેતને મારે લાવોય એને કોઈ તારવાનું ગજુ ના કરે તારું હોળંદની વિહેતનું બનાયેલું છે તારી હોળંદની વિહેતનું રચાયેલું હોય માં હે મારી સેવકોની વિહેત મેલડી બાપુ કહેવાય છે બા જગતમાં બાપની માતા કહેવાય જગતમાં મોમા મોહારની માતા કહેવાય પણ આ તો હોળંદના માઢની વિહેત કહેવાય ઓના આગવા નોમો મળી ગયો હોય આ તો મારી ભગવા ઝંડા વાળી વિહેત કહેવાય આ તો મારી સેવકોની વિહેત કહેવાય બાપુ બાપુ પરોડીએ તમે પૂરા કર્યા હોય ગોડી અમારા દુઃખ ન દઈએ મેલી આવી હોય અમારા દુઃખના ભારા ઉતારી માની હોળંદની વિહેત તમે સુખના ભારા ચડાયા હોય તને તો માં કોઈ દાળ ના ભૂલાય દુનિયા ભૂલવાની થાય તો ભૂલી જવાની કાકા કુટુંબ ભૂલવાનું થાય તો ભૂલી જવાનું પણ મારી કમશી ઘોરની માળા ના મણકા મારી હોળંદના માંડની ઓ વિહેત મેલડી તને નહીં ભૂલવાની હળવે હળવે આવો ધેમે ધેમે આવો હળવે હળવે આવો તમે પાપા પગલી મોડો માં કરમ વગર કોઈ દાડો ખવાય નહીં બાયક વગર કોઈ દાડો ભોગવાય નહીં વા ગોડી કોઈ ના બનાવો એવો ઇતિહાસ તમે બનાવો કોઈના રચાવો એવો ઇતિહાસ તમે રચાવો કોઈના બોલે એવું તમે બોલો અને કોઈના રચાવો એવા રાવ તમે રચાવો આ તો મારા હોળંદના મારા કમશી ઘોરનું હાથ વેલો અખા પાતર કહેવાય લ્યા માજીનો ભાઈ મારા મારી વિહેત ભવારી એ દેશને જગતારી જાય તું અવતારમાં દગો ના કરતી તું અવતારમાં છેતરતી નહીં દુનિયા લગાડી છે અમે ભગવાન ભાર્યા નથી તું બોલું એટલે અમારો ડાકોરવાળો તું બોલું એટલે અમારો દ્વારકાવાળો બાપો બાપો મારે 42 બાલને મારે હોળંદના માડની મારે કમશી ઘોરની મારે બાપો બાપો મારે સુરેશ ભગતની શિરોઈ તલવાર ખમા તલમાં